નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 8ની અંદર વિજ્ઞાન વિષયમાં પાઠ 16માં આવે છે પ્રકાશ. એના વિશેના મોટા પ્રશ્ન જવાબની યાદી જોવાની છે, જેમાં ટૂંકમાં ઉત્તર છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો 2 માર્કમાં પૂછાઈ શકે એવા છે. અગાઉ ન જોયેલા હોય વિડીયો તો તમે વિડીયો સેક્શનની અંદર અને પ્લેલિસ્ટની અંદર તમે જોઈ શકો છો. આ વિડીયોઝ દ્વારા સતત તમારું જ્ઞાન વધતું રહેશે. તો ટૂંકમાં ઉત્તરના પ્રશ્ન જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે, પ્રકાશનું એક કિરણ મેળવી શકાય? પરાવર્તનના 2 નિયમો લખવાના છે. તો પ્રકાશનું કિરણ એ આદર્શરૂપ છે. પ્રકાશનું એક કિરણ મેળવી શકાય નહીં. પ્રકાશનો કિરણપુંજ એટલે કે બીમ હોય છે, જે અલગ અલગ કિરણોનો બનેલો હોય છે. એક કોઈ પણ કિરણ એ મેળવી શકાતો નથી. પ્રકાશ છે એક સાથે વધારે કિરણપુંજ એટલે કે વધારે કિરણોનો બનેલો હોય છે, જેને આપણે બીમ કહીએ છીએ. અને આ અલગ અલગ કિરણો છે એક સાથે આપપાત થાય છે. પરાવર્તનના નિયમોમાં 2 નિયમો આવશે. એમાં પહેલો છે કોણ એટલે કે ખૂણા વિશેનું, અને બીજો હોય છે સમતલ વિશેનું. પહેલું છે આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સમાન હોય છે. અને બીજું છે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે. 2 નિયમો યાદ રાખજો. ત્યાર પછી આપાત કોણ કોને કહેવાય છે અને પરાવર્તન કોણ કોને કહેવાય છે? તો આપાત કોણ એટલે કે આપાત કિરણ અને આપાત બિંદુએ સમતલ સપાટીને દોરેલો લંબ વચ્ચેના કોણને આપાત કોણ કહે છે. તો પરાવર્તન કોણ કોને કહેવાય છે? તો પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સમતલ સપાટીને દોરેલો લંબ વચ્ચેના કોણને પરાવર્તન કોણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સ્વયંપ્રકાશિત અને પરપ્રકાશિત વસ્તુઓ એટલે શું? તો સ્વયંપ્રકાશિત વસ્તુઓ કોને કહેવાય? તો કે જે વસ્તુઓ સ્વયં પ્રકાશ ઉત્સર્જિત કરે છે તે વસ્તુઓને સ્વયંપ્રકાશિત વસ્તુઓ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે સૂર્ય, મીણબત્તીની જ્યોત, આગિયો, લેમ્પ એટલે કે બલ્બ વગેરે. આ બધા સ્વયંપ્રકાશિત છે. અગ્નિ છે, બરાબર, જે પોતાના દ્વારા પ્રકાશ ઉત્સર્જિત કરીને બીજા ઉપર પડે છે તે વસ્તુ દેખાય છે. તો સ્વયં એટલે કે પોતાના દ્વારા જ ઉત્સર્જિત કરતા પ્રકાશ. પરપ્રકાશિત એટલે કે બીજા દ્વારા. જે વસ્તુઓ તેમના પર પડતા પ્રકાશના પરાવર્તનને કારણે દેખાય છે તે વસ્તુઓને પરપ્રકાશિત વસ્તુઓ કહેવાય છે. બરાબર, પોતાના દ્વારા નથી કરતું, પણ જે વસ્તુઓ તેમના પર પડતા પ્રકાશના પરાવર્તનને કારણે દેખાય છે, એના ઉપર પ્રકાશ પડે છે ત્યારે એના ઉપર પરાવર્તન થાય છે અને તેના કારણે દેખાય છે તે વસ્તુઓ બધી પરપ્રકાશિત વસ્તુઓ કહેવામાં આવે છે. મોટાભાગની વસ્તુઓ પરપ્રકાશિત વસ્તુઓ છે. જેમ કે ચંદ્ર આપણને પરપ્રકાશિત દેખાય છે. કારણ તો કે પોતે પ્રકાશ નથી આપતો. સૂર્યના પ્રકાશ તેના ઉપર પડે છે ત્યારે એ પ્રકાશ આપે છે, ને કે તેની સપાટી પર પડતા સૂર્યપ્રકાશના પરાવર્તનને આભારી છે. તેના દ્વારા ચંદ્ર છે એ પ્રકાશે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુણક પ્રતિબિંબો એટલે શું? તો 2 અરીસાની પરાવર્તક સપાટી એકબીજાની સામે રહે, તેમની ધાર એકબીજાને સ્પર્શે અને એકબીજા સાથે અમુક માપનો કોણ બનાવે તેમ ગોઠવવાનો છે. બરાબર, 2 અરીસાઓ છે, 5 પાસે રાખવાના. પરાવર્તક સપાટી એકબીજાની સામે રહે, સાવ 5 પાસે, તેમની ધાર એકબીજાને સ્પર્શે એ રીતે રાખવાની અને એકબીજા સાથે અમુક માપનો ખૂણો બનાવે તે રીતે ગોઠવવાનો છે. તેમની વચ્ચે વસ્તુ ગોઠવી દેવાની છે, જેમ કે મીણબત્તી. અરીસામાં સામસામા પરાવર્તન થઈને ઘણા પ્રતિબિંબો રચે છે. આ ઘટનાને ગુણક પ્રતિબિંબો કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કેલિડોસ્કોપના 3 ઉપયોગો જણાવો. રેટિના કયા કયા કોષો ધરાવે છે અને તેમના કાર્ય જણાવો. કેલિડોસ્કોપના 3 ઉપયોગો. રેટિના કયા કયા કોષો ધરાવે છે અને તેમના કાર્યો. તો કેલિડોસ્કોપના ઉપયોગ છે, એમાં 3 ઉપયોગો છે. પહેલું છે ભીત ચિત્રો અને વસ્તુઓની ડિઝાઇન બનાવવાવાળા તેનો ઉપયોગ કરે છે. બીજું કે કલાકારો નવી નવી તરાહ એટલે કે પેટર્નની રચના કરવા માટે ઉપયોગ કરે. ત્રીજું છે રમકડાને આકર્ષક બનાવવા માટે તેનો ઉપયોગ કરે. ટૂંકમાં પેટર્ન એટલે કે ડિઝાઇન છે, અલગ અલગ તરાહો છે, એમાં ઉપયોગ માટે કેલિડોસ્કોપનો ઉપયોગ કરી શકીએ. રેટિનાની વાત કરીએ તો રેટિના 2 પ્રકારના કોષો ધરાવતી હોય છે. બરાબર, રેટિનાની અંદર પહેલું આવશે શંકુ કોષો અને બીજું આવશે સળી કોષો. શંકુ કોષો તીવ્ર પ્રકાશની સંવેદના મેળવે છે તેમજ રંગ પારખે છે, અને સળી કોષો છે એ ઝાંખા પ્રકાશની સંવેદના મેળવે છે. તેના દ્વારા રાતના સમયે વધારે જોવા મળે છે. પ્રકાશ છે આછો હોય ત્યારે પણ જોવા મળે. ત્યાર પછી છે પ્રશ્ન છે, ખામીયુક્ત દ્રષ્ટિવાળી વ્યક્તિ કેવી રીતે વાંચી લખી શકે છે? તો લુઈસ બ્રેઇલ નામના વૈજ્ઞાનિકે વિકસાવેલી લિપિ છે. લુઈસ એટલે કે બ્રેઇલ લિપિની શીટ પર તેમને ટપકાઓને ઉપસાવ્યા. આ ટપકાની તરાઓ ઉપસાવેલી હોય છે. આ ખામીયુક્ત દ્રષ્ટિવાળી વ્યક્તિ ટપકાને સ્પર્શ કરી અને તે અક્ષરોને ઓળખે છે. વિશિષ્ટ ચિહ્નો અને અક્ષરોના સંયોજનથી તે વાંચી લખી શકે છે. તો ટપકાઓની તરાઓ છે. આ ટપકાની તરાઓમાં 3
અને 3 એ રીતના ઊભા 3 ટપકાઓ હોય છે. એની અંદરથી જે ટપકાઓ ઉપસેલા જોવા મળતા હોય એ પ્રમાણે તરાહો છે. એની અંદર તેમની ABCD, તેમના કલમખડીઓ અલગથી, તેમના અક્ષરો અને અમુક જે વિરામ ચિહ્નો છે એ પ્રકારના અલગ અલગ ચિહ્નો, સિમ્બોલ્સ, આ બધા ચિહ્નો છે એ અલગ પેટર્ન દ્વારા દર્શાવવામાં આવે છે અને એના દ્વારા આખું એક શબ્દ બને અને શબ્દ ઉપરથી બધા શબ્દો ભેગા થઈને આખું વાક્ય બનાવી શકાય છે. તો એ લુઈસ બ્રેઇલ નામના વૈજ્ઞાનિકે તેમને બ્રેઇલ લિપિ વિકસાવી અને જે દ્રષ્ટિવાળી, જે ઓછી દ્રષ્ટિ હોય અથવા તો ખામીયુક્ત દ્રષ્ટિ હોય એ વ્યક્તિઓ ટપકાનો સ્પર્શ કરીને તેમને આ શબ્દ ઓળખી વિશિષ્ટ ચિહ્નો, અક્ષરોના સંયોજનને વાંચી લખી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, 2 સમતલ અરીસા એકબીજા સાથે 60નો કોણ બનાવે છે. તેમની વચ્ચે મૂકેલી વસ્તુના કેટલા પ્રતિબિંબ મળશે તે આકૃતિ દોરી બતાવો. જેમ કે આ વસ્તુ રાખેલી છે અહીંયા, તેમની વચ્ચેનો ખૂણો કેટલો છે? 60નો ખૂણો છે, બરાબર. તો કેટલા પ્રતિબિંબો મળશે? તો અહીંયા વસ્તુ છે એના ટોટલ આવી રીતના O1 O2, બરાબર. એક પ્રતિબિંબ અહીંયા, એક પ્રતિબિંબ અહીંયા, એ રીતના O4 O3 અને વચ્ચેના ભાગમાં O5, બરાબર. તો 60નો ખૂણો બનાવે છે ત્યારે ટોટલ કેટલા પ્રતિબિંબ રચાય? 360/60, એટલે 6માંથી 1 જાય. સૂત્ર પ્રમાણે 6માંથી 1 જશે એટલે 5 પ્રતિબિંબ રચાશે. 1 2 3 4 ને 5. આવી રીતના 5 પ્રતિબિંબની તમે આકૃતિ દોરી શકો છો, બરાબર છે. આ રીતની આકૃતિ થશે. O1 O2 O3 O4 અને O5, બરાબર. આ રીતના પ્રતિબિંબ જોવા મળશે. 2 અરીસા વચ્ચે મૂકેલી વસ્તુના 5 પ્રતિબિંબ જોવા મળશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિટામિન એના સ્ત્રોત જણાવી તેમની અગત્યતા એટલે કે મહત્વ જણાવો. વિટામિન એના સ્ત્રોત છે એમાં ગાજર, બ્રોકોલી, લીલા શાકભાજી અને કોડ લીવર ઓઇલમાં વિપુલ પ્રમાણમાં વિટામિન એ હોય છે. ઈંડા, દૂધ, દહીં, ચીઝ, માખણ, પપૈયું અને કેરી જેવા ફળો છે તેમની અંદર પણ વિટામિન એ છે વધારે પ્રમાણમાં જોવા મળતું હોય છે. તેમના અગત્યતાની વાત કરીએ, મહત્વ છે તંદુરસ્ત દ્રષ્ટિ માટે, સારી દ્રષ્ટિ હોય તો જોવા માટે વિટામિન એ ભરપૂર હોવું જોઈએ. એટલે કે આંખના રોગ ન થાય, રતાંધણાપણું ન આવે, તેના માટે વિટામિન એ છે એ ખૂબ જ જરૂરી છે, એ આવશ્યક છે વિટામિન એ. ત્યાર પછી 9મો પ્રશ્ન છે, નજીકની અને દૂરની વસ્તુઓ જોવા માટે આંખની ખામીઓ કઈ છે? તો કોઈક વ્યક્તિ છે નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકે છે પરંતુ દૂરની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકતી નથી. જ્યારે અમુક વ્યક્તિઓ છે દૂરની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકે છે પરંતુ નજીકની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકતી નથી. તો યોગ્ય લેન્સનો ઉપયોગ કરીને આ ખામી એટલે કે જે ત્રુટિ છે એ આંખ માટે સ્પષ્ટ નથી દેખાતું એ દૂર કરી શકાય છે, બરાબર. એના માટે લેન્સ આપણે ઉપયોગ કરીએ છીએ. લેન્સ દ્વારા આપણે પ્રતિબિંબ છે એ નજીકનું અને દૂરનું સ્પષ્ટ પ્રતિબિંબ આપણે જોઈ શકીએ છીએ. કઈ રીતે? તો કે નજીકનું સ્પષ્ટ પ્રતિબિંબ ન જોઈ શકાતું હોય તો એ આપાત થયેલા કિરણો છે એક જગ્યાએ કેન્દ્રિત થાય એના માટે બહિર્ગોળ લેન્સ, અને એ જ રીતના દૂરની વસ્તુઓ કેન્દ્રિત કરવા માટે અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરી અને આપણે પ્રતિબિંબ છે એ સ્પષ્ટ દર્શાવી શકીએ અને એ નેત્રપટલ ઉપર રચાઈ શકે, જેથી કરીને આપણે પ્રતિબિંબ સ્પષ્ટ રીતે જોઈ શકીએ, ઝાંખું હોય, બરાબર. પછી ત્રાંસા નંબર હોય તે પ્રમાણે અલગ અલગ પ્રતિબિંબ જે રચાતું હોય છે એની અંદરનો આંખનું નેત્રપટલ છે, નેત્રપટલ ઉપર પ્રતિબિંબ છે એ થોડુંક દૂર રચાતું હોય તો એને પણ આપણે વ્યવસ્થિત રીતના નંબર છે એ પ્રમાણે લેન્સ બનાવી અને તે ત્રાંસા નંબરની ત્રુટિ પણ નિવારી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની લાક્ષણિકતાઓ જણાવો. તો એમાં પહેલું આવશે, પ્રતિબિંબ અરીસાની પાછળ મળે છે. હવે એક વસ્તુ યાદ રાખો, પાછળ એટલે કે અરીસાની એક્ઝેક્ટ પાછળ નહીં, પણ અરીસાની અંદર તમે જુઓ ત્યારે એ અંદર જોતાં તમને એ પ્રતિબિંબ એટલા અંતરે તમને મળે. અરીસાની અંદર તમે જુઓ તો એની અંદર એ વસ્તુ જે મૂકેલી છે એનું પ્રતિબિંબ, જે વસ્તુથી અરીસાનું અંતર છે એટલું જ અરીસાથી પ્રતિબિંબનું અંતર તમને અરીસાની અંદર જોવા મળે. એ રીતે અરીસાની પાછળ એમ, બરાબર, એક્ઝેક્ટ પાછળ નહીં, ખ્યાલ આવ્યો? ત્યાર પછી બીજું છે, પ્રતિબિંબ સીધું હોય છે, ચત્તું પ્રતિબિંબ તમને જોવા મળશે, ઉલટું મળતું નથી. ત્રીજું છે, પ્રતિબિંબ વસ્તુના કદ જેવડું જોઈએ, જેવડી વસ્તુ હોય એવડા જ કદનું મળે, બરાબર. ચોથું છે, અરીસાથી વસ્તુ અને તેનું પ્રતિબિંબ સરખા અંતરે હોય છે.
વસ્તુથી અરીસો અને અરીસાથી પ્રતિબિંબ એટલું જ અંતર તમને જોવા મળતું હોય છે. પાંચમું છે અરીસા દ્વારા રચાતા પ્રતિબિંબમાં વસ્તુનો ડાબો ભાગ છે જમણી બાજુ અને જમણો ભાગ છે ડાબી બાજુ દેખાય છે. બરાબર, આપણે અગાઉ જોઈ લીધું પાર્શ્વવ્યુત્ક્રમણ તેને કહેવામાં આવે. જે વસ્તુ ડાબી બાજુ હોય એ જમણી બાજુ દેખાય અને જમણી બાજુ હોય એ ડાબી બાજુ જોવા મળતી હોય તો એ પાર્શ્વવ્યુત્ક્રમ કહેવાય. એને કહેવાય લેટરલ ઇન્વર્ઝન કહેવાય ઇંગ્લિશમાં. ત્યાર પછી છઠ્ઠું છે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી. બરાબર, એટલે કે પ્રતિબિંબ કેવું હોય? આભાસી હોય. તમે પડદો આગળ પાછળ બરાબર ગમે એ જગ્યાએ રાખીએ છીએ તો પણ એ પ્રતિબિંબ છે વસ્તુનું એ પડદા ઉપર નથી મેળવી શકાતું. અરીસાની અંદરના ભાગે એટલા જ અંતરે તમને જોવા મળે છે. તો એ પ્રતિબિંબ આભાસી છે, વાસ્તવિક નથી. જો પડદા ઉપર મળતું હોત તો વાસ્તવિક કહેવાત. બરાબર, તો આ સમતલ અરીસા વડે પ્રતિબિંબ જે રચાય છે એની 6 મુખ્ય લાક્ષણિકતાઓ છે. એના લક્ષણો દ્વારા આપણે કહી શકીએ કે આ સમતલ અરીસો છે. બરાબર, તો આ યાદ રાખજો. આ બધા પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે, આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આવા પ્રશ્ન જવાબ દ્વારા સતત તમારું જ્ઞાન વધતું રહેશે. આ 2 માર્કના પ્રશ્નો છે. આવનારી પરીક્ષા માટે જે તૈયારી કરે એના માટે અલગ અલગ વિડીયોઝ છે પણ તમે જોઈ શકશો. પ્લેલિસ્ટની અંદર છે, વિડીયો સેક્શનની અંદર આ વિડીયોઝ તમે જોઈ શકો છો. પાઠને લગતા ઘણા બધા છે, એ પણ જોજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. જોતા રહેજો વિડીયો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ વેરી મચ.